શિયાળો શરૂ થાય એટલે મેથીની ભાજી તો સરસ આવે, પણ જો મેથીના રેગ્યુલર બનતા શાક, થેપલા કે પછી પંજાબી મેથી મટર મલાઈ હવે વધારે ના ખાવા હોય ને, તો આજે તીખું ખાવાના શોખીન માટે એકદમ ટેસ્ટી મેથી મટર મસાલાની રેસીપી બતાવું. તેની સાથે જ રેસ્ટોરન્ટવાળા પાસેથી જાણેલી બે સિક્રેટ સામગ્રી આજે આ સબ્જીમાં ઉમેરી અને બતાવીશ, જેથી ઘરમાં જ એકદમ રેસ્ટોરન્ટ જેવી સુગંધ અને સ્વાદની પંજાબી સબ્જી બને. તો ઘરમાં રેસ્ટોરન્ટનો સ્વાદ ના આવે તેની ફરિયાદ પણ ના રહે અને બધાના ખિસ્સાને પરવડે. આ ટિપ્સ આપણને કોઈ ક્યારેય નથી કહેતું. એકદમ ફ્લેવરફુલ અને ટેસ્ટી મેથી મટર મસાલા બનાવવા માટે શરૂઆત સોસપેનમાં પાણી ઉમેરી ગરમ થતા પાણીમાં 1.5 કપ લીલા વટાણા ઉમેરી અને સ્ટીમ કરવાના. સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈએ. અહીં ફ્રોઝન વટાણા પણ વાપરી શકાય. લગભગ 3 થી 4 મિનિટ ઉકળતા હવે પાણીમાં વટાણા બફાઈ ગયા છે એટલે ઉપર તરે છે, તો તેને હવે ચાળણી વડે આ રીતે નિતારી અને પાણીમાંથી કાઢી અને એક બાઉલમાં ઉમેરી દેવાના છે. બધા વટાણા કાઢી લીધા પછી હવે મેથી મટર મસાલાનું શાક બનાવવા માટે ગેસની લો ફ્લેમ પર પેનમાં 2 ટીસ્પૂન તેલ ઉમેરી અને ગરમ થતા તેલમાં 1 સૂકું લાલ મરચું, 1 તજનો ટુકડો, 2 લવિંગ સાથે 1 ડુંગળીના લાંબા સમારેલા ટુકડા વઘારમાં ઉમેરી દઈએ. ગેસની લો ફ્લેમ રાખી અને સહેજ એવું સાતળશું. તેની સાથે 4 થી 5 કળી લસણની, 1/2 ઇંચ આદુના ટુકડા, 1 તીખા લીલા મરચાના ટુકડા અને સાથે 2 ટીસ્પૂન મગજ સીડ્સ એટલે કે મગજતરીના બી ડુંગળીના વઘારમાં ઉમેરી અને મિક્સ કરવાના અને સાતળવાનું. પંજાબી કોઈ પણ સબ્જીમાં મોંઘા કાજુ ઉમેરવાના બદલે મગજતરી એટલે કે મગજ સીડ ઉમેરો ને તો કાજુ કરતાં સસ્તા પણ પડે છે અને પંજાબી ગ્રેવીને કાજુની જેમ જ થીક અને ટેસ્ટી બનાવે. અને રેસ્ટોરન્ટમાં કાજુના બદલે મગજતરીના બીજમાંથી જ ગ્રેવી બનાવાય, જેથી સસ્તી પણ પડે છે અને એ જ સ્વાદ આવે છે. બીજી એક ખાસ સામગ્રી જે રેસ્ટોરન્ટવાળા સબ્જી બન્યા પછી ઉમેરે છે, જે આગળ બતાવીશ. અહીં લગભગ 2 મિનિટ સાતળતા ડુંગળી હવે ગુલાબી બ્રાઉન ટ્રાન્સપરન્ટ સતળાઈ જાય ને એટલે આ સમયે તેમાં 2 મીડિયમ સાઇઝના ટમેટાના ટુકડા ઉમેરી દેવાના. તેને પણ મિક્સ કરતા જઈ અને આ વઘારમાં સાતળવાના છે. ધીમા ગેસે સતત મિક્સ કરતા જઈ અને લગભગ 2 મિનિટ સાતળતા ટમેટા સોફ્ટ થઈ જાય ને એટલે આ મિશ્રણને ગેસ પરથી ઉતારી અને ઠંડુ થવા દેવાનું. 5 મિનિટ પછી આ મિશ્રણ ઠંડુ થઈ જાય ને એટલે મિક્સરના ચટણીના જારમાં ઉમેરી દઈએ. તેની સાથે લગભગ 2 થી 3 ચમચી જેટલું એટલે કે મિશ્રણ પીસાય ને એટલું પાણી ઉમેરી અને પીસી પેસ્ટ બનાવી લેવાની છે. અહીં સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. તો હવે શાક વઘારવા માટે ગેસ પર એ જ પેન ફરીથી મૂકી દઈએ. તેમાં 3 ટીસ્પૂન તેલ અને સાથે 1 ટેબલસ્પૂન ચોખ્ખું ઘી ઉમેરી ગરમ થતાં ઘી તેલમાં અડધી ટીસ્પૂન જીરું, 1 તમાલપત્ર, 1 સૂકું લાલ મરચું, તજ, લવિંગ અને બાદિયાના ટુકડા ઉમેરી વઘાર સહેજ એવો સાતળી લેવાનો. વઘારમાં જીરું ગોલ્ડન બ્રાઉન થાય ને એટલે તેમાં પીસેલી પેસ્ટ ઉમેરી દેવાની. પેસ્ટ જે જારમાં પીસી હતી ને તેમાં 1/4 કપ પાણી ઉમેરી મિક્સ કરી તે પાણી પણ સાથે ઉમેરી દેવાનું. સહેજ એવું બધું મિક્સ કર્યા પછી આ ગ્રેવીને ચડવા દેવાની છે. 1 મિનિટ સુધી ગ્રેવી ઉકળ્યા પછી તેમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી મસાલા મિક્સ કરી અને સાતળવાના છે. જુઓ, બધું તુરંત જ સતળાય એકદમ સરસ લાલ કલરની ગ્રેવીમાં તેલ ઘી ફૂટી અને ઉપર આવી ગયા છે. તો આ સમયે તેમાં સ્વાદ પ્રમાણે અથવા તો 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરી અડધી ટીસ્પૂન કિચન કિંગ મસાલો પણ સાથે ઉમેરશું અને મિક્સ કરવાનું છે. કિચન કિંગ મસાલો ઉમેરવાથી આ સબ્જીનો સ્વાદ એકદમ સરસ બને છે. સાથે ગરમ મસાલા જેવી હાર્ડ ફ્લેવર પણ નથી આવતી. હવે આ સમયે અહીં મેં 100 ગ્રામ મેથીની ભાજી પાણીથી ધોઈ સાફ કર્યા પછી કૂણી દાંડી સાથે ફોલી પાન આખા જ રાખ્યા છે, જેથી સબ્જીમાં તેની કડવાશ ના લાગે અને બાળકોને પણ ખ્યાલ ના આવે કે આ સબ્જીમાં મેથીની ભાજી ઉમેરી છે. અને મિક્સ કર્યા પછી તેમાં 1/8 કપ જેટલું ઉપરથી પાણી ઉમેરશું. હવે ઢાંકણ ઢાંકી લગભગ 1 મિનિટ મેથીને ચડવા દઈએ. અહીં 1 થી 1.5 મિનિટ પછી પેનનું ઢાંકણ ખોલતા જુઓ, ગ્રેવીમાં મેથીની ભાજી ચડી સોફ્ટ થઈ ગઈ છે અને પ્રમાણમાં ઓછી પણ થઈ છે. સુગંધીદાર ગ્રેવીમાં ભળી ગઈ છે. તો હવે તેમાં સ્ટીમ કરેલા લીલા વટાણા છે ને તે ઉમેરી દેવાના
અને મેથીની ભાજી સાથે ગ્રેવીમાં મિક્સ કરવાના છે. લગભગ અડધો મિનિટ જ ચલાવતા બધું એકદમ સરસ મિક્સ થઈ જાય ને એટલે 1 ટીસ્પૂન જેટલી કસૂરી મેથી હાથમાં લઈ સહેજ એવી મસળી અને ઉપરથી ઉમેરી દઈશું. ત્યાર પછી ફરી એકવાર સબ્જીમાં કસૂરી મેથીને મિક્સ કરી દેવાની છે જેથી ઓરિજિનલ પંજાબી ટેસ્ટની આ સબ્જી બને. તેની સાથે 1/8 કપ જેટલું પનીર લઈ આ સબ્જીમાં ઉમેરી દેવાનું છે. સાથે તેને ચલાવી અને મિક્સ પણ કરશું. આજે આપણે મેથી મટર મસાલાની સબ્જી બનાવી છે જેમાં થોડું એવું પનીર ઉમેરવાથી આ સબ્જીમાં એક ક્રીમીનેસ આવશે અને ગ્રેવી થોડી થીક બની શાક એકદમ ટેસ્ટી બને છે. જો પનીર ના હોય ને તો માવો પણ ઉમેરી શકાય. બધું સરસ મિક્સ કર્યા પછી આ સબ્જીને એકદમ સુગંધીદાર ઓરિજિનલ પંજાબી સ્વાદ આપવા માટે એક ખાસ વસ્તુ ઉમેરશું. અહીં મેં ચીઝ ખમણવાની ખમણી અને સાથે એક લીંબુ લીધું છે. લીંબુની છાલને આ રીતે ખમણી વડે ખમણી આ સબ્જીમાં ઉમેરવાની છે. પંજાબી કોઈ પણ શાક કે સબ્જી બનાવો ને ત્યારે રેસ્ટોરન્ટમાં આ રીતે ઉપરથી લીંબુની છાલ એટલે કે જેને લેમન ઝેસ્ટ કહે છે ને તે ખમણી ઉમેરાય છે જેથી શાકમાં અનોખી સુગંધ અને સ્વાદ આવે છે. અને રેસ્ટોરન્ટવાળા ક્યારેય આપણને આ નથી કહેતા. તો આ રીતે લેમન ઝેસ્ટ ના ઉમેર્યું હોય ને તો એક વખત ઉમેરી અને ટ્રાય કરજો. પછી કહેજો કે રેસ્ટોરન્ટ જેવી ઓરિજિનલ સુગંધ અને સ્વાદ ઘરના બનતી પંજાબી સબ્જીમાં આવે છે કે નહીં. બસ સહેજ હું મિક્સ કરી માત્ર અડધી મિનિટ માટે જ ઢાંકણ ઢાંકી આ શાકને ગેસની લો ફ્લેમ પર ચડવા દઈએ. ત્યાર પછી ઢાંકણ ખોલતા જ એકદમ સુગંધીદાર પંજાબી ગ્રેવી સાથે ફ્લેવરફુલ મેથી મટર મસાલાની તીખી ટેસ્ટી સબ્જી બની તૈયાર થઈ ગઈ છે. તો ગરમા ગરમ આ સબ્જી પીરસી લઈએ. મગજતરીના બીજની ગ્રેવી સાથે થોડા એવા પનીરની ક્રીમીનેસ અને ઉપરથી ઉમેરેલા લેમન ઝેસ્ટની એકદમ ટેસ્ટી ફ્લેવરફુલ પંજાબી મેથી મટર મસાલાની સબ્જી પીરસાઈ જાય ને એટલે ઉપરથી થોડું એવું ફ્રેશ ક્રીમ પણ પીરસશું. સાથે ઘીમાં બનાવેલા ગરમા ગરમ જીરા પરાઠા પીરસીએ એટલે જીરા પરાઠા અને મેથી મટર મસાલાની તીખી તમતમતી ટેસ્ટી ફ્લેવરફુલ સબ્જી આ શિયાળામાં ગરમા ગરમ પીરસો ને એટલે ઘરમાં બધાને ભાવે. બધાની ડિમાન્ડ પણ સંતોષાય સાથે જ મજા આવી જાય. તો અત્યાર સુધી જો તમે મેથીની જુદી જુદી સબ્જી બનાવી હોય અથવા તો મેથી મટર મલાઈ જ બનાવી હોય ને તો એક વખત આ તીખી સબ્જી મેથી મટર મસાલા જરૂરથી બનાવજો. પછી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો કે બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનેલી આ સબ્જી રેસ્ટોરન્ટ જેવી તમારા ઘરમાં બની કે નહીં. રેસિપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી ફોલો કરજો. તેની સાથે જ કિચન સિરીઝ વોટ્સએપ ચેનલને પણ ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.